નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે। ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે। હું છું ભરત તળાવિયા। મિત્રોના મગજમાં વારંવાર એક પ્રશ્ન થતો હોય કે ભાઈ આપણે આંબાનું વાવેતર કરવું છે, કલમનું વાવેતર કરવું છે, તો એ વાવેતર કરી અને બગીચો કરવો છે અને આપણે કમાણી કરવી છે, સારું ઉત્પાદન લેવું છે, તો એનું વાવેતર કેવી રીતે કરવું અને એની કલમ કેવી રીતે તૈયાર કરવી એ પહેલેથી એટલે કે મૂળમાંથી એટલે કે પ્રથમ શું કરવાનું, ત્યારબાદ એની કલમ કેવી રીતે વાળવી અને ત્યારબાદની સારવાર કેવી રીતના કરવી, પછી ખેતરમાં કેવી રીતે એનું રોપણ કરવું વગેરે બાબતો વિસ્તૃત બાબત છે ને એ આપણા ગુજરાતના પ્રગતિશીલ ખેડૂત છે અને ગુજરાતના તજજ્ઞ છે અને ગુજરાતના કૃષિ ક્ષેત્રે તજજ્ઞ છે। કલમ વાળવામાં ખૂબ સારું એવું નોલેજ ધરાવે છે અને ખૂબ સારું એવું જ્ઞાન ધરાવે છે। અને ખેડૂત મિત્રો એક વાતની વિશેષતા તમને જણાવું કે આ ભાઈ જે કલમ વાળે છે ને એ 100% સક્સેસ જાય છે। કોઈ દિવસ પણ એક પણ કલમ એને વાળી હોય અને ફેલ ગઈ હોય એવું બન્યું જ નથી। કલમ વિશેનું સારું એવું જ્ઞાન અને સારી એવી માહિતી અને પદ્ધતિ અને એની સફળતા અને એના ફાયદા વિશે વિસ્તૃત માહિતી આપણે ખેડૂત મિત્ર આગળથી મેળવીએ। તો નમસ્કાર ખેડૂત મિત્ર। નમસ્કાર। હવે આપનું નામ જણાવો। જગદીશભાઈ બાબુભાઈ તળાવિયા। અને આપનું સરનામું જણાવો। ગામ મંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી। હવે આપનો મોબાઈલ નંબર જણાવો। 9909495532। મિત્રોને તમે જણાવો કોઈ પણ ખેડૂતને પોતાના ખેતરની અંદર આંબાનું વાવેતર કરવું હોય એટલે કે કેરીનું વાવેતર કરવું હોય અને કેરીનું ફાર્મ બનાવવું હોય કે બગીચો બનાવવો હોય, સૌ પ્રથમ શું કરવાનું છે? દેશી ગોઠલી જોઈએ, બરોબર? હા, કેવી ગોઠલી? દેશી આંબાની। આ છે એ બરાબર। જો આ રીતના ખેડૂત મિત્રો જો આ દેશી છે બરાબર। હવે દેશી છે એ કેમ ખ્યાલ આવશે? તો આપણે દેશીમાંથી જ લાવ્યા હોય તો દેશી સમજાય કે એટલે કે પાકલ કેરી આપણે દેશી જ લાવ્યા હોય બરાબર અને એનું ગોઠલું લેવાનું, પછી આ ગોઠલું લીધો પછી હવે પછી પ્રોસેસ શું કરવાની કે ભાઈ આખી કલમ બળે ત્યાં સુધીની પ્રોસેસ એમાં પ્રથમ શું કરવાનું? આમાં રોપી દેવાનું। જો હવે ખેડૂત મિત્રો જો આમાં રોપી દીધેલું છે, જો આ રીતે રાખી દેવાનું બરાબર। હું તમને નજીકથી બતાવું, આ રીતે રાખી દેવાનું। હવે એની માથે છે ને જો આ ધૂળ પાછી નાખવાની, જો આ એની માથે ધૂળ નાખી દેવાની, આ રીતના બેગ લેવાની બરાબર। અને બેગ મજબૂત છે, હા મજબૂત ખેડૂત મિત્રો આ મજબૂત છે ને આવી પ્લાસ્ટિકની બેગ અને ત્યારબાદ એ ગોઠલું મેલ્યું બરાબર અને ગોઠલા ઉપર એ પાછી ધૂળ કેટલી ચડાવવાની? 1 ઇંચ કે 1.5 ઇંચ? એટલી ચડાવવાની। ઓકે, 1/2 ઇંચ જેટલી ખેડૂત મિત્રો ચડાવી દેવાની। હવે સાણિયું ખાતર મિક્સ છે અને નીચે જે છે ને ધૂળ ખેડૂત મિત્રો એમાં સાણિયું ખાતર મિક્સ કર્યું છે જેના કારણે છે ને ઝડપથી ઉગશે બરાબર। સાણિયા ખાતરનો ફાયદો શું થાય? એમાં ઝડપથી ઉગે, ઝડપથી પાછો સારો થાય। હવે છે ને આની અંદર આપણે શું નાખવાનું રહે? પાણી નાખવાનું રહે। પાણી પાઈ જો એટલે 20 દીમાં ઉગી જાય ખેડૂત મિત્રો। આને પાણી પાઈ દેવાનું, પછી 20 દિવસની અંદર ઉગી જાય। પાણી કેટલા દિવસે પાવાનું પાછું? પાણી તો હુકાતી જાય ત્યારે આપણે પાછું પાઈ દેવાનું બરાબર। એટલે મતલબમાં એક ધારું ભેજ વાળું રાખવાનું ને ભીનું જ રાખવાનું, હુકાવા નહીં દેવાનું બરાબર। તો હવે આમાં પાણી કઈ રીતે પાછું એ પેલા બતાવો। પાણી તો આગળ ઓલેથી પાઈ દેવી, આગળ ગ્લાસથી આ રીતે ખેડૂત મિત્રો આપણે પાણી પાઈ દેવાનું છે, જો આ રીતે બરાબર। અને આ કોથળીમાં નીચે વિંધા પાડેલા કે પછી પાડવા પડે? પાડવા પડે ને, નગર તો પછી પાણી આમાં ભર્યું રહે તો બચકી જાય બધું। હા ખેડૂત મિત્રો આમાં છે ને વિંધા પાડેલા છે નીચે બધે બરાબર, જેના કારણે વધારાનું જે પાણી હોય ને એ નીકળી જાય બરાબર। જો આ રીતે ગોઠલું રોપી અને કેટલા દિવસ રાખવાનું છે આપણે? એ તો એ ઉગીને આંબો અવડો થઈ જાય હા પછી આપણે એના કલમ વાળી દેવાની। ઓકે, આપણે સોંપવો અહીંયા સીધો સોંપીએ। હા તો એ કલમ કે રીતે વાળવાની હવે આપણે 20-25 દિવસ લગ્ન અને પડ્યું રહેવા દેવું બરાબર। 25 દિવસ બાદ આપણે કલમ વાળીશું બરાબર। તો એ કલમ કેવી રીતે આપણે વાળવાની વિસ્તૃત માહિતી હવે આગળના ભાગમાં આપણે જોઈશું। ડોકા છે આમાં પાતળા લેવાના છે, બહુ જાડા નથી લેવાના। હવે તો આપણે જે ગોઠલું સોંપ્યું હતું ને એ તૈયાર થઈ ગયું છે, જો તમે જોઈ શકો છો। હવે તૈયાર ગોઠલું છે એની અંદર હવે પછીની પ્રોસેસ ખેડૂત મિત્રોને જણાવો। આ કેસરના ડોકા લાવવાના અને પાતળા લાવવાના, જો બહુ એમ જાડા નથી લાવવાના, દંડી પતલી હોવી જોઈએ અને આ રીતે પાંદડા કાપી નાખવાના। હા જો તમે જોઈ શકો છો મિત્રો। અને ઈ પછી આ જે ડાળખું લાવ્યા તમે બરાબર, એની વેરાયટી કેવી લેવાની આપણે? એ ફૂલ આવરણ વાળી, ફૂલ મીઠી અને જાજી બ્રાન્ચો વાળી અને ઓછા વાયરસ વાળી। હા અને બહુ મીઠી વેરાયટી છે। હા મીઠી વેરાયટી બરાબર। બસ એટલું જ કરવાનું છે આવી રીતે। પછી આવી રીતે વ્યવસ્થિત આને ઓલું ઉતારવાનું છે।
વ્યવસ્થિત રીતે, બરોબર. બે સાઈડ કાપી લેવાનું. આવી રીતે આમ લાંબુ કરવાનું છે, બરોબર. હા, અને આ કુણી જ લેવાની ડાળખી એમ ને? ડાળખી તો ભોરડ હોય, કુણી હાવ ન હોય, એટલે ડોકું કુણું લેવાનું, પણ પતલું લેવાનું, બહુ જાડા ઓલા વાળું નહીં. કારણ કે આપણો જે રોપો છે ને ગોઠલીનો એ પાછું એનું થડિયું પતલું હોય. હા, એટલે આ રીતે જો કરી નાખવાનું. પલસું જીભી છે એ લાંબી આને કરવી પડે, જેથી કરી અને ઘા લાગી જાય, બરોબર. આવી રીતે જ. એટલે તો આમાં કલમ વાળવા માટે એક તો આ જીભી બનાવવી પડશે, બરાબર. ડોકું લેવું પડશે. હવે ઉભા રહો, હવે બતાવો. જો આ રીતે હવે આને કાપી લેવાનું. આપણો જે રોપો તૈયાર છે, દેશી છે, બરોબર. એ કાપી ઉલાળ નાખ્યું. એ કાપી નાખ્યું. અને આ કેસરનું આપણું. હવે જો એમાં ઊભો શીરો મારી દેવાનો. આ દેશી છે ને આપણો છોડ, એમાં હો. હા, જેટલું તમે આનું કર્યું છે ને એટલું સામું આનું કરવાનું, બરોબર. હવે જો આ હવે આ રીતે લગાવી દેવાનું, બરાબર. અને હવે પછીની પ્રોસેસ, હવે આ પટ્ટી લગાડવાની છે, બરાબર. હવે જો આ રીતે પ્લાસ્ટિકની પટ્ટી વાળી દેવાની છે, બરાબર. અને એ કેવી રીતે વાળશું? ટાઈટ કે ઢીલી રાખ? ટાઈટ હો. જો મિત્રો, આ છે ને પ્લાસ્ટિકની પટ્ટી છે, એ ખાસ જોવાનું, એ ફૂલ ટાઈટ બાંધી દેવાની. એટલે શું છે, રેણ થઈ જાય અને ઝડપથી આપણી સક્સેસ જાય, બરાબર. આ રીતે મિત્રો આપણે ઘરે જ આપણી ગોઠલી હોય ને, જે કેરીની, દેશી કેરીની, એના ઉપર જ આ રીતના આપણે દેશી છે ને આંબો તૈયાર કરી શકશું ઘરે જ. મિત્રો આપણે ક્યાંય લેવા નહીં જવું પડે, ઘરે બેઠા તૈયાર થઈ જશે. જો આવી રીતે આ માટી મારી દેવાની. પછી માટી મારીને આપણો કમ્પ્લીટ થઈ ગયું, બરાબર. હવે પછી હું પ્રોસેસ કરવાની? આ રીતના આપણે પહેરાવી દીધી, બરાબર. એટલે કે દેશી ઉપર કેસર આપણે લગાવી દીધી. હવે પછીની પ્રોસેસ જણાવો. આ કોથળી હોય ને, આના મોટર દેવાની, એટલે પ્લાસ્ટિકની કોથળી લેવાની, બરાબર. જો આવી પ્લાસ્ટિકની ખેડૂત મિત્રો કોથળી લઈ અને ઓઢાડી દેવાની છે. પણ આને હવા ન લાગવી જોઈએ, નકર આ હલબલ થાય ને આવી રીતે પહેરાવી દેવાની. જેના કારણે હવે આ કોથળી પહેરાવી એનો ફાયદો શું થશે? એમાં શું છે કે હવા ન લાગે અને નમી રહે, એટલે એના કારણે ડોકું છે એ ઝડપથી ફૂટે, બરોબર. અને હાંધો ઘા વળી જાય, બરોબર. ફાયદો બરાબર. હવે કેટલા દિવસે તૈયાર થઈ જશે આપણે? 20 દિવસે તો ડોકું ફૂટી જાય. એટલે કે ટોટલ 45 દિવસની અંદર આપણું બધું કામ પતી જાય. 50 દિવસમાં તમારી કલમ તૈયાર થઈ જાય. 50 દિવસની અંદર આપણી કલમ આખી તૈયાર થઈ જશે. દેશીમાંથી કેસર તૈયાર થઈ જશે. અને પછી આપણે આ કલમ તૈયાર થઈ જાય પછી આપણે ખેતરમાં ક્યારે રોપવાની? ક્યારે? બસ એ ડોકું ફૂટી જાય એટલે તળિયું બ્લેટે કાપી નાખો, સીધી આ કોથળી ખાડો કરી મેકી દેવાય. હવે આપણે તૈયાર થઈ કેમ ખબર પડશે? આ કોથળીમાં દેખાઈ જશે, બરાબર. આમાં તો ઠોહ દેખાય એટલે કોથળી ઉસકાઈ લેવાની, બીજું કાંઈ નથી કરવાનું તમારે. પણ આ કોથળી આમ ફડફડ થાય ને એટલે ડોકું હલવા કરશે, બરોબર. એટલે એ એક ધ્યાન રાખવું ખાસ. કોથળી નાખો તો હાલે કે નો નાખો તો હાલે? નો નાખો તો હાલે, કારણ કે ચોમાસાની નમી હોય ને સારી એવી, તો એ તમે આ કલમ વાળો એટલે સક્સેસ જ જાય, બરોબર. ઠંડુ વાતાવરણ હોવું જોઈએ શ્રાવણ મહિનાનું, એટલે એમાં લાગી જ જાય. નીચે જો આ રીતના છે ને, જો અહીંયા હાંધો લાગી જાય ને આ કમ્પ્લીટ થઈ ગઈ આપણી કલમ. જો આ ઉપર છે ને એટલે આ પાંદડા ફૂટ્યા, બરાબર. અને અહીંયા હાંધો છે આ, બરાબર. દેશી અને કેસર વચ્ચેનો હાંધો છે. આ રીતે આપણો સરસ મજાનો આંબો તૈયાર થઈ જશે, બરાબર. આપણે ખેતરમાં સોંપી દીધું, એટલે કે ગોઠલીથી માંડી અને ખેતરમાં સોંપ્યો ને ત્યાં સુધીની આખી પ્રોસેસ ખેડૂત મિત્રો આ વિડીયોની અંદર આપવામાં આવેલી છે. જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.